નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરી અને ટેકનિકલ ગુજરાતી ચેનલમાં એકવાર ફરી તમારું સ્વાગત છે। મિત્રો, આજે આપણે રિવ્યૂ કરવા જઈ રહ્યા છીએ ડેનવેરનું આ બોડી સ્પ્રે અને સ્પ્રેનું જે ગિફ્ટ પેક આવે છે એનું આપણે રિવ્યૂ કરીશું અને અનબોક્સિંગ કરીશું। તો મિત્રો, વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો। અને મિત્રો, આ પ્રોડક્ટ તમને પરચેસ કરવાની ઈચ્છા થાય તો હું ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપી દઈશ એમેઝોનની, ફ્લિપકાર્ટની તો હું મિત્રો લિંક નથી આપી શકતો, મેં આ ફ્લિપકાર્ટમાંથી પરચેસ કર્યું છે, પણ કારણ કે ફ્લિપકાર્ટ એફિલિએટમાં હજુ સુધી મારું એકાઉન્ટ બન્યું નથી એટલે હું એ લિંક આપી શકતો નથી, બટ એમેઝોનની લિંક આપી દઈશ, ત્યાંથી તમે આ પ્રોડક્ટને પરચેસ કરી શકો છો। મિત્રો, અત્યારે એમેઝોન પર આ પ્રોડક્ટ ઓફરમાં ચાલે છે એટલે મિત્રો તમને એમેઝોનમાંથી અત્યારે પ્રોડક્ટમાં ફાયદો પડશે। અને મિત્રો, ફ્લિપકાર્ટમાંથી ખરીદવા માંગતા હો તો ફ્લિપકાર્ટમાં સિમ્પલી જઈને સર્ચ કરીને આ પ્રોડક્ટ તમે ખરીદી શકો છો। તો મિત્રો, હું નીચે એમેઝોનની લિંક આપી દઈશ, ત્યાંથી ક્લિક કરીને તમે આ પ્રોડક્ટને ખરીદી શકો છો। મિત્રો, આ પ્રોડક્ટ કેવું આવે છે, શું પ્રોડક્ટમાં શું ક્વોન્ટિટી આવે છે, બધાની તમામ માહિતી હું મિત્રો તમને આ વિડીયોમાં આપીશ। અને મિત્રો, આની સાથેનું મારું 3 મહિનાનું એક્સપિરિયન્સ કેવું છે, કારણ કે હું આ પ્રોડક્ટ 3 મહિનાથી યુઝ કરું છું એ પણ મિત્રો તમને જણાવીશ। તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો, વિડીયો સાથે જોડાઈ રહેજો। અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક કરજો, કમેન્ટ કરજો। અને મિત્રો, તમે મારી ચેનલ ઉપર નવા છો, રોજ આવી અવનવી માહિતી જાણવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો। તો ચાલો મિત્રો, જઈશું આપણે હવે અનબોક્સિંગ અને રિવ્યૂ તરફ। તો મિત્રો, આ પ્રકારના પેકિંગમાં ફ્લિપકાર્ટ તરફથી આપણને બોડી સ્પ્રે અને પરફ્યુમનો કોમ્બો સેટ ડિલિવર થયેલો છે। મિત્રો, આ પેકિંગ આટલું મોટું કેમ છે, કારણ કે મેં આ જે પરફ્યુમ પ્લસ જે બોડી સ્પ્રે છે એનો કોમ્બો સેટ ક્વોન્ટિટી 4 રાખેલી છે, એટલે કે મેં 4 મંગાવેલા છે, એટલે આટલા મોટા પેકિંગમાં જોવા મળે છે। મિત્રો, પેકિંગ ફ્લિપકાર્ટે ખૂબ સરસ કરીને મૂક્યું છે, મેં ઓલરેડી પેકિંગ કટ કરેલું છે કે જેથી ટાઈમ ઓછો થાય કે વિડીયો થોડો લાંબો ઓછો બને। મિત્રો, તમે જોઈ શકો છો આ 4 પેકિંગ મને ફ્લિપકાર્ટે ડિલિવર કરેલા છે, જે ખૂબ જ સારી હાલતમાં અને ખૂબ જ સારી કન્ડિશનમાં મારી પાસે ડિલિવર થઈ ગયા છે। મિત્રો, તમે જોઈ શકો છો આ 4 પેકિંગ છે, મેં જેમ કે કીધું કે મેં એની ક્વોન્ટિટી 4 રાખેલી હતી। મિત્રો, જેમ મેં ફ્લિપકાર્ટના શોપિંગના વિડીયો બનાવ્યો હતો એમાં જ આ 4 ખરીદેલા હતા, તમે એ પણ જોયું હશે। તો મિત્રો, મેં 4 ક્વોન્ટિટી રાખેલી છે એટલે 4 ડિલિવર થઈ ગયા છે। મિત્રો, અમારું ઇન્વોઇસ છે, મિત્રો ઇન્વોઇસનો હું એક ભાગ વાળી લઈશ, જેમ કે તમને મારો મોબાઈલ નંબર અને એડ્રેસ ના દેખાય એટલે મિત્રો હું બતાવી દઈશ। તમે મિત્રો જુઓ કે આની મેં ક્વોન્ટિટી 4 રાખેલી છે, કેમેરો ફોકસ કરે જ છે। મિત્રો, તમે જુઓ કેમેરાએ હવે લગભગ હવે તમે જોઈ શકો છો કે મિત્રો હવે કેમેરાએ ફોકસ કરેલું જ છે, જો ક્વોન્ટિટી 4 રાખેલી છે। અને જે પ્રાઇસ છે મિત્રો 1284, એટલે કે મને એક આ જે પરફ્યુમ સેટ છે મેં જેમ કે તમને કહી દીધું છે કે 321માં પડેલું છે। મિત્રો, અત્યારે તમે ફ્લિપકાર્ટમાંથી આ પરફ્યુમને ખરીદવા જશો તો મિત્રો આ જે પરફ્યુમ છે 350માં ફ્લિપકાર્ટ ઉપર અવેલેબલ છે, પણ મિત્રો તમે મારી નીચે હું એમેઝોનની લિંક આપી દઈશ, એમેઝોનમાં અત્યારે આની પર ડિસ્કાઉન્ટ ઓફર ચાલે છે અને તમને અત્યારે 310માં જ એમેઝોનમાં પરફ્યુમ મળી જશે। તો મિત્રો, હું ઇન્વોઇસને સાઈડમાં રાખીશ અને હું એમેઝોનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી સિમ્પલી ટેપ કરીને તમે આ પરફ્યુમને ખરીદી શકો છો। તો મિત્રો, આપણે આ બધા પરફ્યુમને સાઈડમાં મૂકીશું અને એક પર્ટિક્યુલર પરફ્યુમને આપણે નીકાળી દઈશું અને આ બધાને સાઈડમાં કરી દઈશું। મિત્રો, તો આ પ્રકારના બોક્સમાં આપણને ડેનવેર બોડી સ્પ્રે અને પરફ્યુમ જોવા મળે છે। મિત્રો, અહીં તમે નીચે પાછળ આની જોશો તો તમને 499 રૂપિયાની પ્રાઇસ મેન્શન કરેલી દેખાશે। મિત્રો, આ માર્કેટમાં ક્યાંય મળતું નથી, ઓનલાઈન જ મળે છે। અને બીજું કે જેમ કે મોટી સિટીઓમાં મળે છે, પણ મિત્રો તમે માર્કેટમાં લેવા જશો તો તમને 450માં મળશે, 450ની નીચે નહીં મળે। પણ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપરથી તમે ખરીદશો તો વગર ડિસ્કાઉન્ટ ખરીદશો તો બી આ પ્રોડક્ટ તમને 400માં જોવા મળશે અને ડિસ્કાઉન્ટમાં ખરીદશો તો 300થી 400 વચ્ચે આવી જશે। અને મિત્રો, અત્યારે તમારે આ પ્રોડક્ટ ખરીદવું હોય તો જેમ કે મેં કીધું કે હું મારા નીચે લિંક આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈને તમે એમેઝોનમાં 310માં પ્રોડક્ટ ખરીદી શકો છો। મિત્રો, હું આને બોક્સને ખોલીને બતાવીશ। મિત્રો, જેમ કે મેં તમને કીધું કે એમાં આની સાથેનો મારો 3 મહિનાનો એક્સપિરિયન્સ છે, એટલે મિત્રો તમે જોઈ શકો છો કે હું 3 મહિનાથી આ પ્રોડક્ટને ડેલી યુઝ કરું છું। ઓલરેડી મેં આના 2 બોક્સ ખતમ કરી નાખ્યા છે અને આટલી ક્વોન્ટિટીમાં હું આ પ્રોડક્ટને મંગાવું છું, તો આ પ્રોડક્ટ કેવું હશે એ શું હશે તમે જાણી જ શકો છો જોઈને। આ 4 પ્રોડક્ટ મેં મંગાવ્યા, એમાંથી પર્સનલી 2 મારા છે અને 2 મારા ફેમિલી મેમ્બરના છે। મિત્રો, આ બોડી સ્પ્રે તમને આ પ્રકારમાં જોવા મળે છે, ગિફ્ટ પેકિંગ ખૂબ સારી રીતે પેક કરેલા આવે છે। મિત્રો, બોડી સ્પ્રે તમને આ પ્રકારમાં જોવા મળે છે। મિત્રો, આ સ્પ્રેનો પંપ ખૂબ સારો છે। મિત્રો, હું સ્પ્રે કરીને તો તમને બતાવું, પણ વિડીયોમાં તો તમને આ સ્પ્રેની જે ફ્રેગ્રન્સ છે એની સુગંધ આવવાની નથી, એટલે હું સ્પ્રે કરીને ખોટો તમારો ટાઈમ વેસ્ટ નહીં કરું। મિત્રો, તો મિત્રો તમે જોઈ શકો છો ડેનવેરનું બોડી સ્પ્રે આવે છે, ડેનવેરનો બ્રાન્ડનો અહીં લોગો આવે છે। અને મિત્રો, તમે જોઈ શકો છો કે આની જે પ્રાઇસ મેન્શન કરેલી છે 210 રૂપિયા, જેની પર પ્રાઇસ મેન્શન કરેલી છે। અને મિત્રો, તમે અહીં ગ્રામમાં પણ જોઈ શકો છો, એમએલમાં પણ જોઈ શકો છો। આ 105 ગ્રામમાં તમારે જોઈએ તો 105 ગ્રામમાં મળે છે અને એમએલમાં જોવું હોય તો 165 એમએલમાં મળે છે। તો મિત્રો, આને પણ હું સાઈડમાં રાખીશ અને પછી મિત્રો પરફ્યુમ વિશે તમને માહિતી આપી દઈશ।
તો પરફ્યુમ વિશે મિત્રો તમે જોઈ શકો છો, આ પરફ્યુમ આવી રીતે જોવા મળે છે મિત્રો. આનું જે ઉપરનું ઢાંકણું છે ગોલ્ડ કલરમાં જોવા મળે છે, ખૂબ જ એટ્રેક્ટિવ લાગે છે. અને જે આનો પંપ છે એ પણ ખૂબ એટ્રેક્ટિવ લાગે છે, કારણ કે આ પણ ગોલ્ડ કલરમાં જોવા મળે છે. અને પંપની ક્વોલિટી ખૂબ જ સારી છે, એટલે કે તમારે આ પંપ લાંબા સમય સુધી તૂટવાનો નથી. આ બધું જે અંદર છે પરફ્યુમ એ ખાલી થઈ જવાનું છે, પણ મિત્રો પંપ તૂટવાનો નથી. એટલે મિત્રો આ જે છે ખૂબ જ ટકાઉ વસ્તુ વાપરેલી છે, એટલે ખૂબ જ ડેનવેર જે કંપની છે એણે કોઈ કોમ્પ્રોમાઇઝ કર્યું નથી, એટલે ખૂબ સારી વસ્તુ છે. અને મિત્રો તમે અહીં જોઈ શકો છો 60 ml મેન્શન કરેલું છે, એટલે કે આ તમને પરફ્યુમ જે મળે છે 60 ml મળે છે. મિત્રો આ પરફ્યુમ અને આ બોડી સ્પ્રે સાથે હું 3 મહિનાથી જોડાયેલો છું, અને આની સાથેનો મારો એક્સપિરિયન્સ ખૂબ ગુડ છે. હું ઓલરેડી 2 પેકેજ ખતમ કરી રહ્યો છું, અને આ બીજા 2 મેં મંગાવ્યા છે. એટલે મિત્રો તમે જાણી જ શકો છો કે આ કયા પ્રકારનું આવે છે. મિત્રો તમને આ પસંદ આવ્યું હોય તો તમે ખરીદી શકો છો મારી નીચેની ડિસ્ક્રિપ્શનની લિંકથી. તો મિત્રો મેં આજે તમને જણાવ્યું કે ડેનવેર બોડી સ્પ્રે અને પરફ્યુમ કેવા આવે છે, એની ક્વોન્ટિટી કેવી આવે છે. મિત્રો વિડીયો ગમે હોય તો એક લાઇક કરી દેજો, નીચે કમેન્ટ કરજો. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. કાલે કંઈક અલગ ટોપિક ઉપર વાત કરીશું, નવા વિડીયો સાથે મળીશું. વંદે માતરમ. જય હિન્દ મિત્રો.